કેમ છો મારા વાલા ગુજરાત? ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે નવા વિડીયોની સાથે. તો દોસ્તો આપણે વાત કરશું કે તમે કાઇન માસ્ટર, એડોબ પ્રીમિયમ વાપરતા હોય કે પછી પાવર ડાયરેક્ટર હોય, વીએન હોય, ફિલ્મોરા હોય કે કોઈ પણ એપ્લિકેશન તમે વિડીયો એડિટિંગ માટે વાપરતા હોય તો દોસ્તો આજે બંધ કરી દેજો. કારણ કે દોસ્તો યુટ્યુબ ની એક નવી જ ઓફિશિયલ એપ્લિકેશન આવી છે, વાયટી ક્રિએટર, યુટ્યુબ ક્રિએટર, બરાબર. એ વાપરશો એના પછી દોસ્તો તમે આ બધી એપ્લિકેશનને ભૂલી જશો, કારણ કે એની અંદર એટલા બધા ફ્યુચર આપ્યા છે. અને ડાયરેક્ટ જ નો કોપીરાઇટ મ્યુઝિક પણ તમે લઈ શકશો, નો કોપીરાઇટ ઇમેજ પણ લઈ શકશો, ઇમોજી પણ લઈ શકશો. ઘણા બધા ઓપ્શન તમને મળશે, જેના અંદરથી દોસ્તો તમારે એક પણ રૂપિયો ખર્ચવો નહીં પડે, કોઈ પણ લોગો નહીં આવે, બરાબર. કોઈ પણ એપ્લિકેશન વાપરતા હોય તો તમારી પાસે પ્રીમિયમ તમે પેડ ના કર્યું હોય તો તમારે લોગો આવતો હોય, કાં તો ક્રેક વર્ઝન વાપરતા હોય, બરાબર. તો આજે દોસ્તો હું તમને યુટ્યુબ ક્રિએટર એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ કરવી અને કોને કોને મળી, અત્યારે એક્સપેરિમેન્ટ ચાલુ છે, બરાબર. તો મને મળેલી છે, બરાબર. તો હું આજે તમને બતાવીશ કે કઈ રીતે યુટ્યુબ ક્રિએટર એપ્લિકેશન વાપરી શકાય, અંદર શું શું ફ્યુચર છે, બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો દોસ્તો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો. અને દોસ્તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો, જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો આપણે મળી સૌથી પહેલા. તો દોસ્તો એના માટે જઈએ છીએ મોબાઈલની સ્ક્રીન ઉપર. ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર. તો દોસ્તો એના માટે તમે પ્લે સ્ટોર ઓપન કરી લો. પ્લે સ્ટોર ઓપન કરીને અહીંયા સર્ચ કરો યુટ્યુબ ક્રિએટર, બરાબર. તો યુટ્યુબ ક્રિએટર કરશો એટલે જો તમને એક્સેસ મળ્યો હશે તો અહીંયા તમને બતાવી દેશે, બરાબર. તો આ મેલ આઈડી ઉપર આપણને નથી મળ્યું. અહીંયા આપણે મેલ આઈડી એક ચેન્જ કરી લઈએ. ચેન્જ કરીને ફરીથી લખીએ યુટ્યુબ ક્રિએટર. તો અહીંયા તમને દેખાય છે ફર્સ્ટ નંબરની યુટ્યુબ ક્રિએટર, બરાબર. તો ઓલરેડી અર્લી એક્સેસ છે, તે બધાને નથી મળ્યું, મને મળેલું છે. તો અહીંયાથી એને ઓપન કરી લો. ઓપન કરશો એટલે આવો ઇન્ટરફેસ તમારી સામે આવશે. એના પછી દોસ્તો અહીંયા પ્લસનો ઓપ્શન મળશે, બરાબર. તો પ્લસ ઉપર ક્લિક કરી અહીંયા તમને ઘણી બધી ક્લિપો, તમે જે પણ ક્લિપ લીધી હોય, બરાબર. તો અહીંયાથી આપણે ડાઉન લઈ લઈએ, આરે ક્લિપ લઈ લઈએ. તો અહીંયાથી ઇમ્પોર્ટ કરીએ, બરાબર. તો અહીંયા ઇમ્પોર્ટિંગ થતાં પણ વાર નથી લાગતું દોસ્તો. આ એચડી ક્વોલિટીમાં છે, 4Kમાં, તો પણ ઝડપીથી કેટલી કન્વર્ટિંગ થઈ રહ્યું છે. તો આ રીતે તમારે ઇમ્પોર્ટ પહેલાં વિડીયો કરવો પડશે, બરાબર. અહીંયા આપણો વિડીયો ઇમ્પોર્ટ થઈ ગયો, બરાબર. તો અહીંયા દોસ્તો નોઇસ આપણે ક્લિયર કરવો હોય તો એ કઈ રીતે કરવાની, પછી ફિલ્ટર લગાવવું હોય કઈ રીતે લગાવવાનું. તો અહીંયા વિડીયોમાં તમને ટીમ લાઈન બતાવે છે, બરાબર. આ પ્લસ માઇનસ જો. તો અહીંયા વિડીયોમાં આપણે કઈ જગ્યાએ સ્ટોપ થયા, કઈ જગ્યાએ આપણે સ્પીચ આપી, તો અહીંયાથી કટ કરવું હોય, સમજી લો કે અહીંયાથી આપણે કટ કરી લેવો. તો અહીંયા ક્લિક કરી અહીંયા ટ્રીમનો ઓપ્શન છે, બરાબર. તો એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી કટ થઈ જશે. એના પછી દોસ્તો થોડા આગળ જઈને આ રીતે સીધું ટ્રીમ કરવું હોય તો ટ્રીમ કરી અહીંયાથી આ પાર્ટને આપણે ડિલીટ કરી દેવો છે, અહીંયાથી ડિલીટ થઈ જશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા ફિલ્ટર આપ્યા છે. તો અહીંયા ગજબના ફિલ્ટર આપ્યા છે, અલગ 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 બધા જ. તમે જેવું ઇફેક્ટ તમારે કરવી હોય એવી ઇફેક્ટવાળી ફિલ્ટર અહીંયાથી કરી શકશો, બરાબર. એના પછી દોસ્તો અહીંયા ઇફેક્ટ આપી છે. તો ઇફેક્ટો જે શોર્ટ વિડીયો બનાવતા હોય એમના માટે બેસ્ટ ઇફેક્ટો છે, અહીંયાથી દેખી શકશો. જો તમારે કોઈ પણ એપ્લિકેશન હોય, બરાબર, તો એમાંથી અહીંયા ઘણી બધી ઇફેક્ટો છે, અવાજ આવતો હોય, બરાબર. આપણે અત્યારે માઇક વગર બોલીએ છીએ, તો માઇક વગર કોઈ પણ એપ્લિકેશન એટલી બધી ઇફેક્ટો આપેલી છે, તમારે જેવી ઇફેક્ટ તમારે ક્રિએટ કરવી માઇક વગર દોસ્તો જો તમારે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા એડજસ્ટનો પોઈન્ટ છે, બરાબર. તો અહીંયા બ્રાઇટનેસ પ્લસ માઇનસ કરવી હોય, કોન્ટ્રાસ્ટ કરી શકશો, હાઇલાઇટ કરી શકશો, શેડો તમારે કરવું હોય તો કરી શકશો. પછી વ્હાઇટ પોઈન્ટ હોય તો વ્હાઇટ પોઈન્ટને પ્લસ માઇનસ કરી શકાય. બ્લેક પોઈન્ટ સેચ્યુએશન છે, બરાબર. સેચ્યુએશનમાં પણ થઈ જશે. હવે વારંવાર જે લાઇટિંગ કરવું હોય તમારે જો તો એ પણ થશે. અહીંયા ટ્રિંક છે, બરાબર, કલર ચેન્જ થાય. પછી સ્કિન સ્મૂથમાં છે તો સ્કિનનો પણ કલર આપણે ચેન્જ કરવો થાય. બ્લુ ટોન, શાર્પનેસ, વેક્ટોન્સ, ઓપ્ટિકલ છે, બરાબર. ઘણી બધી ઇફેક્ટો અહીંયા તમને મળી જશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા તમને સેગમેન્ટ મળશે. તો સેગમેન્ટમાં એવું છે, બરાબર. જો અહીંયા વિડીયોમાં બતાવી દઈએ આપણે. તો અહીંયાથી તમારે જો બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું હોય પાછળનું, તો અહીંયાથી આ રીતે ક્લિક કરશો એટલે બેકગ્રાઉન્ડ એક જ ક્લિકની અંદર તમારું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે, બરાબર. એના પછી દોસ્તો અહીંયા વોલ્યુમનો ઓપ્શન. તો વોલ્યુમ તમારે ડાઉન કરવો તો ડાઉન કરી શકશો. અહીંયા પ્લસનો ઓપ્શન નથી,
એના પછી દોસ્તો આપણે પાછળ બેકગ્રાઉન્ડમાં નોઈસ આવતું હતું, બરાબર. અહીંયા વિડિયો સ્ટાર્ટ કરીએ તો નોઈસ આવતો હશે, અવાજ આવતો હોય, બરાબર. આપણે અત્યારે માઇક વગર બોલીએ છીએ તો પાછળનો નોઈસ આવતો છે તમને ઘણો બધો, બરાબર. તમારો બેકગ્રાઉન્ડનો જે પણ નોઈસ આવતો છે એ પણ એક પણ નોઈસ નહીં આવે, બરાબર. તો આ નોઈસને આપણે ક્લિયર કરવું હોય તો અહીંયા એન્ગેજ સ્પીચ છે, બરાબર, એના ઉપર ક્લિક કરી દેવાની. જેવું ક્લિક કરશો એટલે આ જે તમને આ બતાવે છે ને એ અહીંયા કમ્પ્લીટ થઈ જશે. એટલે આપણો નોઈસ છે ને તમને ક્લિયર થઈ જશે. હું તમને બતાવું કે કઈ રીતે નોઈસ એકદમ ક્લીન થાય અને વોલ્યુમ ચેન્જ પણ નથી થતો. કોઈ પણ એપ્લિકેશનમાં આપણે જઈને નોઈસ ચેન્જ કરીએ તો શું થાય કે કાં તો અવાજ આપણો ડાઉન થઈ જાય કે પતલો થઈ જાય, કાં તો મોટો જાડા અવાજમાં થઈ જાય. તો અહીંયા આપણે નોઈસ જોઈ લઈએ કે આવા પાછળનો બેકગ્રાઉન્ડનો અવાજ આવતો તો એ કેવો થઈ ગયો. ક્લિયર હું તમને આજે કરીને બતાવવાનો છું કે કઈ રીતે ક્લિયર કરશું જેનાથી દોસ્તો તમારો બેકગ્રાઉન્ડનો જે પણ નોઈસ આવતો છે એ પણ એક પણ નોઈસ નહીં આવે, બરાબર. તો અહીંયાથી દોસ્તો આ રીતે નોઈસ પણ તમે કમ્પ્લીટ કરી શકશો. એના પછી રોટેશન કરવું હોય વિડીયોમાં તો વિડીયો રોટેશન કરી શકશો. રિપ્લેસ કરવો હોય તો બીજો વિડીયો લાવી શકશો. ઘણી બધી ટીમ લાઈન મળશે, અહીંયા રેવેન મળશે અને ડિલીટ કરો, ડિલીટ અને ડુપ્લિકેટ પણ થઈ જશે. એના પછી દોસ્તો અહીંયા તમારે કોઈ પણ ટેક્સ એડ કરવા છે, બરાબર, તો ડાયરેક્ટ ટેક્સ લખવા છે તો પણ આવી જશે. અને જો તમારે ઇફેક્ટવાળા ટેક્સ જોતા હોય કે ડાયરેક્ટ આમ લખાતું હોય તો આ રીતનું જોઈ લો. તો આપણે આ ટેક્સ એડ કરીએ તો આ રીતના ટેક્સ આવશે. બતાવું કે કઈ રીતે આપણે કરવાનું ઇફેક્ટવાળા. એના પછી દોસ્તો અહીંયાથી સ્ટીકર, તો સ્ટીકર પણ તમને એટલા બધા મળી રહેશે. લોટ ઓફ સ્ટીકર, તમને ઘણા બધા સ્ટીકર. તમારે જે પણ સ્ટીકર જોતું હોય અહીંયાથી સર્ચ કરવાનું કે યુટ્યુબ કરીએ, બરાબર. આપણે યુટ્યુબ કરશો એટલે અહીંયા યુટ્યુબ ટાઈપના બધા અલગ અલગ સ્ટીકરો આવી જશે. લાઇકનું બટન, સબસ્ક્રાઇબનું બટન, આ જો અહીંયા, બરાબર. એના પછી આ જીપ ફાઇલ તમારે જોતી હોય તો જીપ ફાઇલમાં આપણે સમજી લો કે કોઈ પણ કરીએ નો, બરાબર, નો વાળી કોઈ કરીએ તો આપણે ના પાડતા હોય એવી ઇમોજી જુઓ તો અહીંયા નોની ઇમોજી મળી જશે. જો તમને ઘણી બધી કોપીરાઇટ ફ્રી બધી, બરાબર. પછી અહીંયા ઇમોજી મળી જશે. આપણને કોઈ પણ ઇમોજી લેવી હોય તો અહીંયાથી ઇમોજી પણ તમને મળી જશે. એના પછી દોસ્તો અહીંયાથી સાઉન્ડ મળી જશે. અહીંયા યુટ્યુબનું સાઉન્ડ છે, બરાબર. યુટ્યુબ નોન કોપીરાઇટ સાઉન્ડ જે યુટ્યુબ મ્યુઝિક લાઇબ્રેરી છે એમાંથી જ કનેક્ટેડ છે, બરાબર. સાઉન્ડની ઇફેક્ટ જોતી હોય તો ઇફેક્ટ પણ મળશે. તમારું સાઉન્ડ જો તમારે એડ કરવું હોય તો તમારું સાઉન્ડ પણ અહીંયાથી એડ કરી શકશો. અહીંયા સર્ચ કરશો કોઈ પણ કે પોપ સોંગ, બરાબર. ત્યાં પોપ સોંગ તમને મળી જશે. મ્યુઝિકમાં પોપ સોંગ સિલેક્ટ કરશો એટલે અહીંયાથી તમને ઘણા બધા પોપ સોંગ ડાયરેક્ટ જ તમે એડ કરી શકશો. એના પછી દોસ્તો તમારે જો વિડીયો એક્સપોર્ટ કરવો હોય, આ વિડીયોનું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. જો તમારે કોઈ પણ લેયર અપડેટ કરવું હોય તો અહીંયાથી લેયર પણ તમે વિડીયો ફોટોમાંથી અહીંયાથી અપડેટ કરી શકશો. કે સમજી લો કે કોઈ પણ લેયર આપણે લગાવવું હોય ઉપરનું, તો અહીંયા વિડીયોમાં આવી જશો, અહીંયા ટિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે, બરાબર. આમ સમજી લો કે આપણે ગ્રીન સ્ક્રીનવાળું કોઈ લેવું હોય, ત્યાં ગ્રીન સ્ક્રીન ઉપર ક્લિક કરી અને ઇમ્પોર્ટ કરી દો, બરાબર. આવી ગયું, બરાબર. એના પછી દોસ્તો અહીંયાથી સ્લીપ કરી દેવાનું સેગમેન્ટમાં જઈને નોન, બરાબર. તો આ ગ્રીન સ્ક્રીન આવી ગયું અને આ રીતે ઝૂમ કરવું હોય ઝૂમ, બરાબર, તો આ રીતે ઝૂમ પણ તમે કરી શકશો, બરાબર. એના પછી દોસ્તો તમારે વિડીયો કમ્પ્લીટ એડિટિંગ થઈ ગયું. એના પછી દોસ્તો તમારે અહીંયાથી ક્રોપ એક્સપોર્ટ કરવું હોય તો અહીંયા એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને સાઈઝ અત્યારે હાલ 1080 અને 720 પિક્સલમાં જ બતાવે છે, બરાબર. તો હાઈ ક્વોલિટી ઉપર ક્લિક કરીને અહીંયાથી એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે એક્સપોર્ટિંગ ચાલુ થઈ જશે. તો દોસ્તો આ એપ્લિકેશન તમને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. ફાઇનલી દોસ્તો આ વિડીયોની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હું આશા રાખીશ. અને દોસ્તો વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દો અને નોટિફિકેશન બેલ દબાવી દો જેથી કોઈ પણ વિડીયો અપલોડ કરું તો આપણે મળે સૌથી પહેલા. તો દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.